ચાલો આપણે પ્રીવિયસ લેક્ચરમાં ક્યાં સુધી જોયું હતું? વેરી ગુડ વિવેક, વેરી ગુડ બેટા. રેન્ક ઓફ મેટ્રિક્સ, યસ યસ તિલક, વેરી ગુડ બેટા. રેન્ક ઓફ મેટ્રિક્સના એક્ઝામ્પલ જોયા હતા, જય, વેરી ગુડ બેટા. આજે આપણે જોઈશું મેટ્રિક્સનો ઇન્વર્સ કેવી રીતે મેળવવું. ઇન્વર્સ ઓફ એ મેટ્રિક્સ, ઓકે. યોગેશ આજે મોકલી દઈશ બેટા, કાલે છે ને કનેક્શન બરાબર નથી લઈ શકવાનું. ઓકે ચાલો, સ્ક્રીન દેખાય છે બેટા બધાને? સ્ક્રીન વિઝિબલ છે? જય બેટા દેખાય છે સ્ક્રીન? ઓકે ઓકે, થેન્ક યુ, થેન્ક યુ ઓલ ઓફ યુ. સો ઇન્વર્સ ઓફ એ મેટ્રિક્સ A, B, any n row square matrix. Suppose કે કોઈ matrix A એની અંદર n row આવે છે. Then a matrix B, if it exists such that AB equal to BA equal to IN is called the inverse of A, means B equal to A inverse. હલો હલો, વોઇસ ક્લિયર બેટા? વોઇસ ક્લિયર? ઓકે ઓકે, જય તમે ફરીથી લોગિન થાવ બેટા, લોગ આઉટ થઈને. વોઇસ ના આવતો હોય એ લોકો ફરીથી લોગિન થાવ. ચાલો, તો મેટ્રિક્સ એ કોઈ આપણને આપેલો હોય તો એનો ઇન્વર્સ આપણે કઈ રીતે મળે? તો એની ડેફિનેશન એવું કહે છે કે કોઈ મેટ્રિક્સ એનો ઇન્વર્સ એ સપોઝ કે બી હોય. સપોઝ કોઈ મેટ્રિક્સ એનો ઇન્વર્સ એ બી હોય, આવું ક્યારે બન્યું? તો કે આ બંનેનું મલ્ટિપ્લિકેશન, આ બંનેનું મલ્ટિપ્લિકેશન એ ઇન્ટુ બી અથવા બી ઇન્ટુ એ, એ આપણે આઈડેન્ટિટી મેટ્રિક્સ મળવો જોઈએ. આપણને શું મળવું જોઈએ? આઈડેન્ટિટી મેટ્રિક્સ. તો આપણે કહી શકીએ કે મેટ્રિક્સ બી એ મેટ્રિક્સ એ નો ઇન્વર્સ છે. ધેન કોઈ મેટ્રિક્સ એ નો ઇન્વર્સ મેટ્રિક્સ બી છે એમ ક્યારે કહી શકાય? કે જ્યારે આ બંને મેટ્રિક્સનું મલ્ટિપ્લિકેશન એ આપણને શું આપે? આઈડેન્ટિટી મેટ્રિક્સ આપે. આ એમની ડેફિનેશન. એનો ઓર્ડર 3 બાય 3 હોય તો અહીંયા જે સામે આઈ આપને મળે એનો ઓર્ડર પણ શું હશે? 3 બાય 3. ઓબ્વિયસલી બી નો ઓર્ડર પણ શું હશે? 3 બાય 3.
सो एनी डेफिनेशन होते हैं ए बी इक्वल टू बी ए इक्वल टू आई यानी कि वाई इनवर्स ऑफ ए मैट्रिक्स। હવે આપણે મેળવવાનો કઈ રીતે મેટ્રિક્સ નો ઇન્વર્સ આપણને કઈ રીતે મળે? હિયર વી વિલ ફાઇન્ડ એ ઇન્વર્સ યુઝિંગ ધી ફોર્મ્યુલા એ ઇન્વર્સ ઇક્વલ ટુ એડજોઇન્ટ ઓફ એ અપોન ડિટર્મિનન્ટ ઓફ એ એડજોઇન્ટ ઓફ એ એ ડી જે ઓફ એ મીન્સ એડજોઇન્ટ ઓફ એ upon determinant of a where determinant of a is not equal to 0 કે જ્યારે મેટ્રિક્સ આપણને કોઈ આપેલો હોય એનો ડિટર્મિનન્ટ નોટ ઇક્વલ ટુ 0 હોય ત્યારે આપણે એ મેટ્રિક્સ નો ઇન્વર્સ નું એક્ઝિસ્ટન્સ છે એવું કહી શકાય। જો ડિટર્મિનન્ટ 0 થઈ જાય તો અહીંયા આન્સર શું આવી જાય? ઇન્ફાઇનાઇટ, મીન્સ કે ઇન્વર્સ નું એક્ઝિસ્ટન્સ નથી। તો કોઈ પણ સ્ક્વેર મેટ્રિકના ઇન્વર્સનું એક્ઝિસ્ટન્સ ત્યારે જ હશે કે જ્યારે એમનો ડિટર્મિનન્ટ કેવો થશે? નોટ ઇક્વલ ટુ 0। ધેન આપણે ફોર્મ્યુલા જે લખીશું એ ઇન્વર્સ ઇક્વલ ટુ એડજોઇન્ટ ઓફ એ અપોન ડિટર્મિનન્ટ ઓફ એ। નાઉ એડજોઇન્ટ ઓફ એ આપણે કઈ રીતે મળે? કોઈ પણ મેટ્રિક્સ નો એડજોઇન્ટ ઓફ એ કઈ રીતે મળે એ પહેલા આપણે સમજી લઈએ। ધીમે પહેલા તો આપણે એડજોઇન્ટ મેળવવા માટે શું જોઈએ? મેટ્રિક્સ નો માઇનર, માઇનર પછી એડજોઇન્ટ, એડજોઇન્ટ પછી ડિટર્મિનન્ટ અને પછી ઇન્વર્સ। તો વોટ ઇઝ ધ માઇનર ઓફ એન એલિમેન્ટ ઓફ એ ડિટર્મિનન્ટ? સપોઝ આ કોઈ ડિટર્મિનન્ટ એ આપણે આપેલો છે એ ઇક્વલ ટુ એ વન વન એ વન ટુ એ વન થ્રી એ ટુ વન એ ટુ ટુ એ ટુ થ્રી એ થ્રી વન એ થ્રી ટુ એ થ્રી થ્રી ધેન માઇનર ઓફ એ ડિટર્મિનન્ટ ઓબટેન્ડ બાય રિમૂવિંગ ધ રો એન્ડ કોલમ્સ ઓફ ડિટર્મિનન્ટ એ પાસિંગ થ્રુ ધી એલિમેન્ટ। એટલે કે જે એલિમેન્ટનો આપણે માઇનર જોતો હોય એ એલિમેન્ટ જે રો અને કોલમમાં આવેલી હોય એને ડિલીટ કરવાની, એ સિવાયનો જે આપણને ડિટર્મિનન્ટ મળે એનો આન્સર જે આવે ને સોલ્વ કરતા જે આન્સર આવે એને આપણે કહીશું માઇનર ઓફ રિસ્પેક્ટિવ એલિમેન્ટ। માઇનરને આપણે ડિનોટ કરીશું કેપિટલ એમ, કેપિટલ એમ। સપોઝ કે આપણે માઇનર જોઈએ છે એ વન વન, એ વન વન ના માઇનરને આપણે ઇન્ડિકેશન આપશું એમ વન વન। M11 means minor of element A1, minor of element A1। A11 element ના minor એટલે શું? તો કે A11 જે રો ની અંદર હોય અને જે કોલમ ની અંદર હોય એવા એલિમેન્ટ્સ આપણે ડિલીટ કરીએ, એ સિવાયના જે એલિમેન્ટ્સ બચે એમનો ડિટર્મિનન્ટ। એ સિવાયના એલિમેન્ટ કયા કયા થયા? એ ટુ ટુ એ ટુ થ્રી એ થ્રી ટુ એ થ્રી થ્રી લખી નાખો, એમનો જે આન્સર આવે એ થશે માઇનર ઓફ એલિમેન્ટ એ વન વન, એને આપણે ડિનોટ કરીશું એમ વન વન વન। ચાલો રેડી ઓમ ખ્યાલ આવ્યો બેટા? ઓમ ગુટાણી ખ્યાલ આવ્યો બેટા? ઓકે, સેમ પ્રોસીજર। સપોઝ કે આપણે બીજા કોઈ એલિમેન્ટનો માઇનર જોઈએ, સપોઝ એ વન ટુ નો માઇનર જોઈએ, તો શું કરીશું? એ વન ટુ જે રો ની અંદર છે એ રો ને ડિલીટ કરીશું, જે કોલમ ની અંદર છે એ કોલમ ને ડિલીટ કરીશું, તો શું બચશે આપણી પાસે? એ ટુ વન એ ટુ થ્રી એ થ્રી વન એ થ્રી થ્રી આ લખી નાખ્યું, તો એ થઈ ગયું એલિમેન્ટ એ વન ટુ નો માઇનર, એ વન ટુ નો માઇનર, એને આપણે ઇન્ડિકેટ કરીશું એમ વન ટુ વડે। એમ વન ટુ મીન્સ માઇનર ઓફ એલિમેન્ટ એ વન ટુ, ક્લિયર? ચાલો આ ડેફિનેશન દરેકને ક્લિયર થાય છે માઇનર્સ ઓફ એલિમેન્ટ? ઓકે ઓકે,
थैंक यू एवरीवन, थैंक यू वेरी मच। नेक्स्ट वन इज को फैक्टर ऑफ एन एलिमेंट ऑफ अ डिटर्मिनेंट। सपोज आ मैट्रिक्स आपने આપેલો છે નો આપણે શું જોઈએ છે કો ફેક્ટર। સો કો ફેક્ટર ઓફ એન એલિમેન્ટ એ આઈ જે, એ આઈ જે મીન્સ એલિમેન્ટ વિચ ઇઝ ઇન આઈથ રો એન્ડ જેથ કોલમ। આઈથ રો અને જેથ રો ની જેથ કોલમ ની અંદર આવેલો એલિમેન્ટ, સપોઝ કે એ વન વન હોય તો ફર્સ્ટ રો અને ફર્સ્ટ કોલમમાં આવેલો એલિમેન્ટ। રો ને આપણે આઈ વડે દર્શાવીએ છીએ અને કોલમને જે વડે। ઓફ અ ડિટર્મિનન્ટ ઇઝ ધ માઇનર મલ્ટીપ્લાય વિથ માઇનસ વન રેસ ટુ આઈ પ્લસ જે। કે કોઈ પણ એલિમેન્ટનો કો ફેક્ટર એટલે શું, તો કે એ એલિમેન્ટના માઇનરને માઇનસ વન રેસ ટુ આઈ પ્લસ જે વડે મલ્ટીપ્લાય કરવાથી જે આન્સર મળે એને કહેવાય એ રિસ્પેક્ટિવ એલિમેન્ટનો કો ફેક્ટર। સપોઝ કે આપણે એ વન વનનો કો ફેક્ટર જોઈએ છે, તો પહેલાં આપણે શું કરીશું, એ વન વનને એ વન વનનો માઇનર મેળવી લેશું। આ એ વન વનનો માઇનર થઈ ગયો, હવે એને મલ્ટીપ્લાય કરી દેશું માઇનસ વન રેસ ટુ આઈ પ્લસ જે, માઇનસ વન રેસ ટુ આઈ પ્લસ જે। આઈ પ્લસ જે મીન્સ વોટ, કે એ વન વન જે રો ની અંદર હશે અને જે કોલમ ની અંદર હશે એ બંનેનું એડિશન, ફર્સ્ટ રો માં છે અને ફર્સ્ટ કોલમ માં છે એટલે બંનેનું એડિશન વન પ્લસ વન। સો માઇનસ વન રેસ ટુ વન પ્લસ વન ધીસ માઇનર મલ્ટીપ્લાય વિથ ધીસ માઇનર, સો દેટ ઇઝ કોલ્ડ કો ફેક્ટર ઓફ એલિમેન્ટ એ વન, કો ફેક્ટર ઓફ એલિમેન્ટ એ વન વન। આ કો ફેક્ટર ને આપણે ઇન્ડિકેશન આપીશું એ કેપિટલ એ વન વન, કેપિટલ એ એ કો ફેક્ટર દર્શાવે, કેપિટલ એમ એ માઇનર દર્શાવે। નેક્સ્ટ આપણે સપોઝ કે કો ફેક્ટર મેળવવો છે એલિમેન્ટ એ વન ટુ, પહેલા આપણે શું મેળવી લેશું, એ વન ટુ નો માઇનર, તો આ કોલમ અને આ રો ડિલીટ, આ જે એલિમેન્ટ્સ બચે એ એના માઇનર્સના એલિમેન્ટ છે, એના ડિટર્મિનન્ટમાં આવશે। આ જે ડિટર્મિનન્ટ બને એને મલ્ટીપ્લાય વિથ માઇનસ વન રેસ ટુ એ વન ટુ, એ વન ટુ માટે શું થશે માઇનસ વન રેસ ટુ વન પ્લસ ટુ, ધેન આ કો ફેક્ટર કેવી રીતે શોર્ટકટ મેથડથી મેળવાય એ કહી દઉં, એટલે આપણે પછી દરેક વખતે આ દરેક એલિમેન્ટના કો ફેક્ટર મેળવવા માટે આ સેમ પ્રોસીજર ફોલો ના કરવું પડે। અહીં સુધી ક્લિયર દરેકને, કો ફેક્ટરની ડેફિનેશન ક્લિયર બેટા, વોટ ઇઝ કો ફેક્ટર? ઓકે ઓકે, થેન્ક યુ એવરીવન, વેરી ગુડ વેરી ગુડ। હવે સપોઝ કે આપણે માઇનર અને કો ફેક્ટર એકી સાથે મેળવીશું, જુઓ એક્ઝામ્પલ આપો લખ્યા, સપોઝ આપણી પાસે એક મેટ્રિક્સ છે એ, સપોઝ એ ઇક્વલ ટુ મેટ્રિક્સ વન ટુ માઇનસ વન થ્રી ટુ વન માઇનસ વન ટુ ઝીરો, ક્લિયર? અને આપણે કો ફેક્ટર અને માઇનર બંને મેળવવા છે, ચાલો તો આપણે કો ફેક્ટર મેળવીશું વન બાય વન। જોજો આ વન નો કો ફેક્ટર એટલે એ વન વન, એ વન વન, હું પહેલા વાત કરું છું વન વન નો કો ફેક્ટર એ વન વન ઇક્વલ ટુ શું લખી શકાય સીધે સીધું, માઇનસ વન રેસ ટુ આઈ પ્લસ જે એટલે વન પ્લસ વન ઇન્ટુ ડિટર્મિનન્ટ, આ વન વાળી રો અને વન વાળી કોલમ કેન્સલ, શું બચશે ટુ વન ટુ ઝીરો, ટુ વન ટુ ઝીરો, શું આન્સર મળશે આપણને, માઇનસ ની પાવર માઇનસ વન ની પાવર ટુ એટલે પ્લસ વન, ડિટર્મિનન્ટ
करिए एट जीरो माइनस टू, जीरो माइनस टू इज माइनस टू, सो आंसर इज माइनस टू। हजू आप प्रोसिजर शू करूँ, अँ जो ऑल्टरनेट माइनस साइन बदाज एलिमेंट्स ने आपी देसु, प्लस माइनस प्लस पची माइनस पची प्लस माइनस पची प्लस माइनस पची प्लस दरेक एलिमेंट्स ने ऑल्टरनेट माइनस साइन आपी देसु, पहला प्लस पची माइनस पची प्लस पची माइनस प्लस माइनस एवी रीते ऑल्टरनेट माइनस साइन आपी देवानी। देन पची तमारे मात्र आनो मां सपोज के मारे डायरेक्ट એનો મેટ્રિક્સ જ લખવો હોય, કો ફેક્ટર મેટ્રિક્સ આનો ડાયરેક્ટ લખવો હોય, કો ફેક્ટર મેટ્રિક્સ એનો, તો હું સીધે સીધું લખી શકું, વન ની જગ્યાએ શું આવે તો જુઓ ટુ સોરી ઝીરો માઇનસ ટુ એટલે માઇનસ ટુ, અહીં તમારે જોવાનું કે આ કેટલામાં ઓર્ડર ઉપર છે, એની સાઇન કઈ છે, પ્લસ તો એલિમેન્ટને પ્લસ સાઇન અથવા માઇનસ સાઇન, I repeat, A equal to 1, 2, 3, minus 1, 2, 4, 0, 2, 3. Then process તમને ખ્યાલ છે શું કરવાનું. હવે આનો મારે સીધે સીધો કોફેક્ટર મેટ્રિક્સ લખવો છે, કોફેક્ટર મેટ્રિક્સ દરેક એલિમેન્ટ નો શું લખવાનો આપણે કોફેક્ટર, આ મેટ્રિક્સ ની અંદર દરેક એલિમેન્ટ નો કોફેક્ટર લખવાનો, હું દરેક એલિમેન્ટ ને પહેલા સાઇન આપી દઉં, જઈ જો રિપીટ જ કરું છું, દરેક એલિમેન્ટ ને સાઇન આપી દઉં છું, પ્લસ ને માઇનસ, અહીં પ્લસ અહીં માઇનસ, આ પ્લસ માઇનસ પ્લસ માઇનસ પ્લસ, દરેક એલિમેન્ટ ને ઓલ્ટરનેટિંગ માઇનસ સાઇન આપી દીધી, દેન તમે ગમે ને શરૂ કરો, અહીંથી રો વાઇઝ આગળ વધો કે કોલમ વાઇઝ આગળ વધો, ઓલ્ટરનેટિંગ માઇનસ સાઇન દરેકને સરખી જ આવશે. હવે તમે જુઓ આમ આ વન ની સાઇન કેવી, પ્લસ, તો વન ના માઇનર નો જે જવાબ આવે એની આગળ પ્લસ મૂકવાનો, સપોઝ કે જવાબ માઇનસ ટુ આવે છે તો આગળ શું, તો કે પ્લસ, આગળ કઈ સાઇન, તો કે પ્લસ, હવે પ્લસ માઇનસ, તો કે માઇનસ, તો માઇનસ ટુ જવાબ, તમે રો વાઇઝ સાઇન આપો કે કોલમ વાઇઝ આપો જઈ ચાલે, હો બેટા બંને બાજુ, સોરી એ ઇક્વલ ટુ 1 માઇનસ 2 1 0 1 2 3 માઇનસ 1 0 સપોઝ, હવે સાઇન આપું છું જઈ જોજો, પેલા ને પ્લસ, બીજા ને માઇનસ, ત્રીજા ને પ્લસ, થઈ ગયું, અહીં પ્લસ થી પૂરું કર્યું તો શરૂ કે થશે માઇનસ થી, માઇનસ પ્લસ માઇનસ, એક વખત પ્લસ ને એક વખત માઇનસ, પ્લસ થી શરૂઆત કરવાની, માઇનસ આવી ગયા, હવે આવશે પ્લસ, પછી પાછા માઇનસ, પાછા પ્લસ, ચાલો રેડી, આટલું ક્લિયર. હવે એનો કોફેક્ટર મેટ્રિક્સ લખીએ, કોફેક્ટર મેટ્રિક્સ, કોફેક્ટર મેટ્રિક્સ ઇક્વલ ટુ, વન નો કોફેક્ટર મારે લખવાનો, આગળ સાઇન કેવી આવી જશે, પ્લસ, રિમેમ્બર વન નો કોફેક્ટર લખો એટલે વન વાળી રો અને કોલમ કેન્સલ થઈ જશે, આ વન વાળી રો અને વન વાળી કોલમ કેન્સલ, રો કેન્સલ અને વન વાળી કોલમ કેન્સલ, શું બચશે અહીંયા, વન ટુ અને માઇનસ વન ઝીરો. હવે આપણે જો લખશું નહીં, સીધું મલ્ટીપ્લિકેશન કરશું, વન ઇન્ટુ ઝીરો એટલે ઝીરો, પછી માઇનસ ટુ ઇન્ટુ માઇનસ વન એટલે માઇનસ ટુ, સો માઇનસ માઇનસ પ્લસ, આન્સર ઇઝ ટુ, અહીં લખી નાખ્યો આપણે ટુ, સાઇન કેવી આવશે, પ્લસ, આગળ પ્લસ લખો તો ચાલે, આ ખાલી તમને સમજાવવા માટે લખ્યું. હેલો રેડી.
આવી રીતે દરેક એલિમેન્ટનો આપણે શું મેળવવાનો કોફેક્ટર. સેમ થી હવે આપણે કોફેક્ટર મેળવીએ કોનો માઇનસ ટુ. ચાલો માઇનસ ટુ નો કોફેક્ટર શું થશે, માઇનસ ટુ વાળી રો અને કોલમ બંને કેન્સલ, શું બચ્યું, ઝીરો ટુ થ્રી ઝીરો. તો ઝીરો ઇન્ટુ ઝીરો એટલે ઝીરો, માઇનસ થ્રી ઇન્ટુ ટુ, થ્રી ઇન્ટુ ટુ એટલે સિક્સ, ઝીરો માઇનસ સિક્સ ઇક્વલ ટુ માઇનસ સિક્સ. આગળ માઇનસ ટુની આગળ સાઇન કેવી છે, તો કે માઇનસ, આગળ સાઇન આવશે માઇનસ. સો માઇનસ ઇન્ટુ માઇનસ સિક્સ ઇઝ નથિંગ બટ પ્લસ સિક્સ. નેક્સ્ટ કોફેક્ટર મેળવીએ આપણે વન. ચાલો મેળવો દી વન નો કોફેક્ટર શું થશે ફટાફટ. વન નો કોફેક્ટર વન વાળી રો અને કોલમ કેન્સલ, આ વન વાળી કોલમ કેન્સલ, વન વાળી રો કેન્સલ, શું બચશે, ઝીરો ઇન્ટુ માઇનસ વન ઇઝ નથિંગ બટ ઝીરો, માઇનસ થ્રી ઇન્ટુ વન, થ્રી ઇન્ટુ વન ઇઝ થ્રી, તો આન્સર ઇઝ માઇનસ થ્રી. આન્સર ઇઝ માઇનસ થ્રી. માઇનસ થ્રીની આગળ સિમ્બોલ કયો આવશે, પ્લસ, તો પ્લસ ઇન્ટુ માઇનસ ઇઝ નથિંગ બટ માઇનસ, આન્સર ઇઝ માઇનસ થ્રી. અહીંયા આવશે માઇનસ થ્રી. ડન. તો માઇનર અને કોફેક્ટર બંને એકી સાથે આપણને મળી જાય. ડન. તો એને કહેવાય કોફેક્ટર મેટ્રિક્સ. આ જે એલિમેન્ટ્સ છે એલિમેન્ટ્સના દરેકના કોફેક્ટર મેળવી અને એ જે રો અને કોલમમાં હોય ત્યાં ગોઠવી દેવાના, એટલે એને કહેવાય કોફેક્ટર મેટ્રિક્સ. બેટા બધાને કોફેક્ટર મેટ્રિક્સ ક્લિયર? વોટ ઇઝ કોફેક્ટર મેટ્રિક્સ? ડન તિલક, યસ. ચાલો કોફેક્ટર મેટ્રિક્સ ક્લિયર? ડન ડન, વેરી ગુડ વેરી ગુડ. હાલો હવે મને લખાવો ફટાફટ કોફેક્ટર મેટ્રિક્સ બધાના રિસ્પેક્ટિવ. ચાલો બધાના કોફેક્ટર મેટ્રિક્સ મને લખાવો, એલિમેન્ટ્સના કોફેક્ટર લખાવો બધા. સેકન્ડ રો માં શું આવશે, સેકન્ડ રો માં, સેકન્ડ રો, સેકન્ડ રો ના કોફેક્ટર્સ આપો 0 1 2 માટે. માઇનસ વન પછી વન નો કોફેક્ટર માઇનસ સિક્સ, વન વાળી રો અને કોલમ કેન્સલ, ઝીરો માઇનસ થ્રી. વેરી ગુડ તિલક, વેરી ગુડ. ચાલો ટુ નો કોફેક્ટર, ટુ નો કોફેક્ટર ફાઈવ, ઓકે. ટુ વાળી કોલમ અને ટુ વાળી રો કેન્સલ, માઇનસ વન પ્લસ, તમે ભૂલ કરશો બેટા, જુઓ આ ટુ વાળી કોલમ કેન્સલ, ટુ વાળી રો કેન્સલ, માઇનસ વન ઇન્ટુ વન એટલે માઇનસ વન, માઇનસ આ બંનેનું મલ્ટિપ્લિકેશન, પછી આ બંનેનું મલ્ટિપ્લાય, માઇનસ ટુ છે, થ્રી ઇન્ટુ ટુ એટલે સિક્સ, પણ કેવા સિક્સ, માઇનસ સિક્સ. એની તો શું થશે, વન પ્લસ માઇનસ વન પ્લસ સિક્સ ઇઝ નથિંગ બટ ફાઈવ, પ્લસ ફાઈવ. હજુ આપણે કોનો કોફેક્ટર જોઈએ છે, ટુ નું સિમ્બોલ કેવો છે એની પાસે આગળ, માઇનસ, તો અહીં માઇનસ, માઇનસ વન. ઝીરો કહી દઉં એક જ, ઝીરો આ રો અને આ કોલમ કેન્સલ,
यस, वेरी गुड। चलो लास्ट रो, और धीरे धीरे लास्ट रो। वेरी गुड वेरी गुड। रेडी रेडी वेरी गुड। हाँ रेडी, ख्याल आ गया प्रोसीजर। હવે આપણે આ મેટ્રિક્સ નો ઇન્વર્સ જોઈએ છે. ચાલો ફાઇન્ડ ધ ઇન્વર્સ ઓફ ધ મેટ્રિક્સ એ ઇક્વલ ટુ ધીસ. કઈ ફોર્મ્યુલાનો યુઝ કરીશું? એડજોઇન્ટ ઓફ એ અપોન ડિટર્મિનન્ટ ઓફ એ. આનો પેલા કોફેક્ટર મેટ્રિક્સ મને મેળવી આપો, કોફેક્ટર મેટ્રિક્સ મેળવી આપો એનું. એનો કોફેક્ટર મેટ્રિક્સ આપણે જોઈએ. ફેક્ટર મેટ્રિક્સ ઓફ એ ઇક્વલ ટુ, ચાલો 1 નો કોફેક્ટર, 1 પાસે સાઇન આવશે પ્લસ, આ રો અને આ કોલમ કેન્સલ, એટલે 2 માઇનસ 2 એટલે 0. ચાલો નેક્સ્ટ. વાત કરીશું પાસે સાઈન આવશે માઇનસ, આર કોલમ અને આ રો કેન્સલ, શું બચશે? 0 માઇનસ 4 એટલે -4, પણ આગળ માઇનસ સાઈન એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે +4. નેક્સ્ટ 1 માટે વાત કરીએ. આ 1 એની આગળ સાઇન આવશે પ્લસ, આ 1 વાળી કોલમ અને રો કેન્સલ, શું બચ્યું? 0 માઇનસ 4 એટલે -4, આગળ સાઇન છે પ્લસ એટલે પ્લસ માઇનસ માઇનસ, આન્સર -4. વેરી ગુડ વેરી ગુડ. પછી 0 માટે, 0 વાળી કોલમ અને રો કેન્સલ, 0 નું સિમ્બોલ કેવું આવશે? માઇનસ. અહીંયા આ 2 માઇનસ 1 એટલે 1, આગળ માઇનસ એટલે -1. So that is -1. હમણાં માટે પ્રયત્ન કરીએ, આ કોલમ અને આ રો કેન્સલ, અહીંયા સિમ્બોલ આવશે 2 પાસે પ્લસ, ચાલો તો બચશે 1 માઇનસ 2 એટલે -1, -1 આગળ સિમ્બોલ પ્લસ એટલે -1. હવે આ 2 માટે પ્રયત્ન કરીએ, જુઓ વાળી કોલમ અને રો કેન્સલ, શું બચશે? 1 માઇનસ 4 એટલે -3, આની પાસે સિમ્બોલ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ. નેક્સ્ટ
થર્ડ રો માં આવી જાય, ટુ ટુ વાળી કોલમ અને રો કેન્સલ, એટલે આપણી પાસે બચશે ફોર માઇનસ ટુ, એટલે ટુ સિમ્બોલ કેવો આવશે અહીંયા, પ્લસ, આન્સર ઇઝ ટુ. પછી વન પાસે આવી જઈએ, વન આગળ સિમ્બોલ આવશે માઇનસ, વન વાળી કોલમ અને રો કેન્સલ, એટલે શું બચશે, ટુ માઇનસ ઝીરો, એટલે ટુ આગળ માઇનસ, એટલે માઇનસ ટુ. પછી લાસ્ટ એલિમેન્ટ ઇઝ વન, કોલમ અને રો કેન્સલ, એની પાસે સિમ્બોલ છે પ્લસ, ટુ માઇનસ ઝીરો, એટલે ટુ. સો દેટ ઇઝ કો ફેક્ટર મેટ્રિક્સ ઓફ એ. ખીલી ભાઈ દરેકને કો ફેક્ટર મેટ્રિક્સ સમજાઈ ગયો બેટા? કો ફેક્ટર મેટ્રિક્સ બધાને કમ્પ્લીટ? યસ યસ, વેરી ગુડ વેરી ગુડ, થેન્ક યુ થેન્ક યુ. હવે જુઓ શું કરવાનું, આપણે હવે મેળવવાનું છે એડજોઇન્ટ ઓફ એ, એડજોઇન્ટ ઓફ એ. તો આ જે કો ફેક્ટર મેટ્રિક્સ હોય ને એનો તમારે ટ્રાન્સપોઝ લઈ લેવાનું, એનું શું લઈ લેવાનું, ટ્રાન્સપોઝ. એટલે રો છે એને કોલમમાં કન્વર્ટ કરવાનું. કો ફેક્ટર મેટ્રિક્સની પ્રત્યેક રો એ એડજોઇન્ટ મેટ્રિક્સમાં શું બની જાય, કોલમ. તો કો ફેક્ટર પહેલા મેટ્રિક્સ ઉપરથી શું મેળવવાનું, કો ફેક્ટર મેટ્રિક્સ, પછી કો ફેક્ટર મેટ્રિક્સની રોને શેમાં કન્વર્ટ કરી દેવાની, કોલમમાં, એટલે તમને મળી જશે મેટ્રિક્સનો એડજોઇન્ટ. ચાલો આ પહેલી રો એ આપણા માટે બની જશે પહેલી કોલમ. તો ફર્સ્ટ કોલમ શું થઈ જશે, ઝીરો ફોર માઇનસ ફોર, સેકન્ડ કોલમ માઇનસ વન માઇનસ વન થ્રી, થર્ડ કોલમની એન્ટ્રી થશે ટુ માઇનસ ટુ અને ટુ, રેડી. આ થઈ ગયો એડજોઇન્ટ ઓફ મેટ્રિક્સ એ. ક્લિયર, ખ્યાલ આવી ગયો બેટા બધા? એને એડજોઇન્ટ સમજાણો, મેટ્રિક્સ ઉપરથી પહેલા કો ફેક્ટર મેટ્રિક્સ, કો ફેક્ટર મેટ્રિક્સની બધી જ રોને શેમાં કન્વર્ટ કરી દેવાની, કોલમ, એટલે આપણે એડજોઇન્ટ મળી જાય. આ એડજોઇન્ટને એના ડિટર્મિનન્ટ વડે ડિવાઇડ કરો એટલે તમને શું મળી જાય, મેટ્રિક્સનો ઇન્વર્સ. પણ શરત એટલી કે ડિટર્મિનન્ટ શું હોવું જોઈએ, નોટ ઇક્વલ ટુ ઝીરો. ધેન હવે નેક્સ્ટ આપણે ફાઇન્ડ કરશું ડિટર્મિનન્ટ ઓફ એ, એનો ડિટર્મિનન્ટ. એ શું આપેલા છે આપણી પાસે, વન ટુ વન, વન ટુ વન, ઝીરો ટુ ટુ, ટુ વન વન, વન, રેડી. ચાલો ફટાફટ આન્સર આપો, જે ડિટર્મિનન્ટ આન્સર શું આવશે, વેરી ગુડ વેરી ગુડ. ફોર, ઓકે ડન, બધાનો આન્સર છે ફોર. તો ડિટર્મિનન્ટ આન્સર આવશે ફોર, ફોર ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો, ડિટર્મિનન્ટનો આન્સર ઝીરો મળતો નથી. ધેરફોર શું કહી શકાય, એ ઇન્વર્સ ઇઝ એક્ઝિસ્ટ, ધેરફોર એ ઇન્વર્સ ઇઝ એક્ઝિસ્ટ. એક્ઝામ્પલ શરૂઆત કરો ને તો પહેલાં આપણે શું ગણી લેવાનું, એનો ડિટર્મિનન્ટ. જો ડિટર્મિનન્ટ ઝીરો થાય તો પછી એનો ઇન્વર્સ આપણને મળે નહીં, એટલે પ્રોસેસ સ્ટોપ થઈ જાય. ડન, ડિટર્મિનન્ટ નોટ ઇક્વલ ટુ ઝીરો હોય તો જ ઇન્વર્સ મેળવવાની વાત કરી શકાય. તો આ ડિટર્મિનન્ટ મળે છે આપણે નોટ ઇક્વલ ટુ ઝીરો, ધેરફોર એ ઇન્વર્સ ઇઝ એક્ઝિસ્ટ. તો એ ઇન્વર્સની ફોર્મ્યુલા શું છે, એ ઇન્વર્સ ઇક્વલ ટુ એડજોઇન્ટ ઓફ એ અપોન ડિટર્મિનન્ટ ઓફ એ, એડજોઇન્ટ ઓફ મેટ્રિક્સ એ અપોન ડિટર્મિનન્ટ ઓફ એ, વેરી ગુડ બેટા, અપોન ડિટર્મિનન્ટ ઓફ એ. ચાલો ડિટર્મિનન્ટ ઓફ એ આ વન અપોન ડિટર્મિનન્ટ ઓફ એ, ડિટર્મિનન્ટ ઓફ એ એટલે કેટલા, તો કે ફોર, સો વન અપોન ફોર ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ, એડજોઇન્ટ ઓફ એ એટલા રહી આપણી પાસે મેટ્રિક તૈયાર છે, ઝીરો માઇનસ વન ટુ, વેરી ગુડ ધ્રુવી વેરી ગુડ બેટા, ફોર માઇનસ વન માઇનસ ટુ માઇનસ ફોર એન્ડ ટુ, રેડી. તો આ મળી ગયો આપણને એ ઇન્વર્સ.
આના આપણે સ્ટેપ શું થશે મેટ્રિક્સ ઉપરથી પહેલા કો ફેક્ટર મેટ્રિક્સનો ટ્રાન્સપોઝ એટલે કે એની બધી જ રોને શેમાં કન્વર્ટ કરી દેવાની કોલમમાં એટલે એડજોઇન્ટ એડજોઇન્ટ મળી ગયા પછી મેળવવાનું ડિટર્મિનન્ટ ડિટર્મિનન્ટ પછી ઇન્વર્સ ચાલો કમ્પ્લીટ એક્ઝામ્પલ ક્લિયર ખ્યાલ આવી ગયો બધાને શું કરવાનું ઓકે તિલક યસ મહેક દર્શન કૃપા યશવંત ભવ્ય રજની આનંદ નિખિલ વિવેક હિમા લેનિશા ઉમેશ ઉજ્જલ ધર્મેશ ડન ડન વેરી ગુડ વેરી ગુડ જી જતીન વેરી ગુડ વેરી ગુડ અંજલિ હવે ટુ બાય ટુ મેટ્રિક્સ હોય તો એને ઇન્વર્સ કઈ રીતે મળે સપોઝ આપણી પાસે મેટ્રિક્સ છે એ ઇક્વલ ટુ વન ટુ થ્રી ફોર એ ઇક્વલ ટુ વન ટુ થ્રી ફોર મારે જોઈએ છે આનો એ ઇન્વર્સ ટુ થ્રી ફોર આના માટે શું જોઈએ એ ઇન્વર્સ ધન આપણે આનો ડિટર્મિનન્ટ મેળવી લેવાનું ટુ બાય ટુ માટે જોજો કઈ પ્રોસીજર પહેલાં શું મેળવી લેવાનું ડિટર્મિનન્ટ મેળવો ડિટર્મિનન્ટ ડિટર્મિનન્ટ શું થશે ડિટર્મિનન્ટ શું થશે ફોર માઇનસ સિક્સ ઇઝ માઇનસ ટુ ઓમ વેરી ગુડ બેટા માઇનસ ટુ માઇનસ ટુ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો એર ફોર એ ઇન્વર્સ ઇઝ એક્ઝિસ્ટ હવે ડાયરેક્ટ એ ઇન્વર્સ મેળવું છું જુઓ વન અપોન ડિટર્મિનન્ટ ઓફ એ માઇનસ વન બાય ટુ શું કરવાનું આ જે પ્રિન્સિપલ ડાયાગોનલ છે ને એની એન્ટ્રી ઇન્ટરચેન્જ કરવાની એટલે અહીંયા ફોર આવી જશે અહીંયા વન આવશે પ્રિન્સિપલ ડાયાગોનલ્સની એન્ટ્રી ઇન્ટરચેન્જ કરવાની પ્રિન્સિપલ ડાયાગોનલના એલિમેન્ટ્સ ઇન્ટરચેન્જ પછી સબ ડાયાગોનલમાં સાઇનનો તફાવત લેવાનો સબ ડાયાગોનલમાં સાઇન છે ઓપોઝિટ સાઇન યુઝ કરવાનું દેન અહીંયા બેમાં પ્લસ છે તો બંનેમાં માઇનસ માઇનસ થ્રી અહીં આવી જશે માઇનસ ટુ આ થઈ ગયો આનો ઇન્વર્સ પ્રિન્સિપલ ડાયાગોનલની એન્ટ્રી ઇન્ટરચેન્જ અને સબ ડાયાગોનલ સાઇન ઓપોઝિટ પ્રિન્સિપલ ડાયાગોનલની સાઇન ઓપોઝિટ ધેન ડિવાઇડેડ બાય ડિટર્મિનન્ટ તો એને કહેવાય ટુ બાય ટુ નો ઇન્વર્સ આપણે આ રીતે ડિરેક્ટલી મળે ક્લિયર હવે જો આગળ માઇનસ વન બાય ટુ આવે એને અંદર લઈ જવાની જરૂર નહીં મેટ્રિક્સ સાથે ડિવાઈડ કરવાની જરૂર નહીં આવી જ રીતે રાખી દેવાનો આન્સર રેડી રાજા રેડી બેટા ચાલો હવે ટુ બાય ટુ નો ઇન્વર્સ કઈ રીતે મળે થ્રી બાય થ્રી નો ઇન્વર્સ કઈ રીતે મળે એ આપણે વાત કરી દઈએ આખી પ્રોસેસમાં દર્શાવી છે દરેક એલિમેન્ટના માઇનસ મેળવા પછી દરેક એલિમેન્ટના કોફેક્ટર મેળવા પછી કોફેક્ટર મેળવો અને પછી એનો એડજોઇન્ટ મેળવો પછી ડિટર્મિનન્ટ મેળવો અને ફોર્મ્યુલા મૂકો એટલે આન્સર મળી ગયો જુઓ એક્ઝામ્પલ નંબર ટુ ચાલો આ એક્ઝામ્પલ તમારે જાતે ગણવાનો મને આન્સર આપવાનો ચાલો સ્ટાર્ટ કરી દો એક્ઝામ્પલ નંબર ટુ સ્ટાર્ટ કરો એ તમને આપેલો છે મેટ્રિક્સ એ જો આપણે કામ શરૂ કરીશું ડિટર્મિનન્ટ ડિટર્મિનન્ટ શું થવું જોઈએ નોટ ઇક્વલ ટુ ઝીરો તો આપણે કહી શકીએ કે એ ઇન્વર્સ ઇઝ એક્ઝિસ્ટ એ ઇન્વર્સ મેળવો બધા ડિટર્મિનન્ટ નો આન્સર શું આવે કયો મને ફટાફટ ડિટર્મિનન્ટ સોલ્વ કરો બેટા ફટાફટ જોજો ભૂલ ના થાય પછી મેળવવાનો કોફેક્ટર મેટ્રિક્સ કોફેક્ટર મેટ્રિક્સ સીએમ કોફેક્ટર મેટ્રિક્સ ઓફ એ એટલે ડિટર્મિનન્ટ
स्टेप वन मा, स्टेप टू मा है ना, को फैक्टर मैट्रिक्स स्टेप थ्री मा। वेरी गुड हिमा, राइट आंसर बेटा, वेरी गुड। माहिक -11 बेटा, माहिक वेरीफाई करो बेटा। यस ध्रुवी, वेरी गुड। पची को फैक्टर मैट्रिक्स मिली जाए पची शू करवानो? यस एनो एडजॉइंट मेळवानो, एडजॉइंट ऑफ मैट्रिक्स ए, एडजॉइंट ऑफ मैट्रिक्स ए। वेरी गुड वेरी गुड, राइट आंसर ऑल ऑफ। एडजॉइंट मिली जाए पची फॉर्म्युला ए इनवर्स इक्वल टू एडजॉइंट ऑफ मैट्रिक्स ए अपॉन डिटर्मिनेंट ऑफ, एडजॉइंट ऑफ मैट्रिक्स ए अपॉन डिटर्मिनेंट ऑफ। हाँ करो स्टार्ट। चलो डिटर्मिनेंट आंसर मिले छे -11 इज नॉट इक्वल टू जीरो, देयरफॉर ए इनवर्स इज एक्जिस्ट। तो हवे मेळवो एनो को फेक्टर मेट्रिक्स, पची एडजॉइंट अने पची ए इनवर्स। हाँ बेटा तमने डायरेक्ट एडजॉइंट आवड़े तो ही तमे करना, कई वांधो नहीं। हाँ तमे आंसर छे कॉलम वाइज लखता जाओ, देन पहली रो नो जे को फेक्टर्स मळे एने कॉलम में गोठवता जाओ तो डायरेक्ट तमने एडजॉइंट मळी जाय जी। वेरी गुड बेटा, चाले चाले, वेरी गुड। તમારે મને સીધો એ ઇનવર્સ નો આન્સર આપવાનો, વોટ ઇઝ એ ઇનવર્સ? વેરી ગુડ વેરી ગુડ બેટા, સજ વેરીફાઈ કરો સજ હિમા। ફર્સ્ટ સ્ટેપ મેં તમને દેખી દીધી, પછી આ કો ફેક્ટર, આ એડજોઇન્ટ, ડિટર્મિનન્ટ। यस रजनी, वेरी गुड बेटा। आंसर ए इनवर्स, 3 -4 -5 -9 1 4 -5 3 1। यस एडजॉइंट ना पची डिटर्मिनेंट वाले डिवाइड करना। वेरी गुड वेरी गुड बेटा, और सर वेरी गुड बेटा, इला वेरी गुड। कंसेप्ट क्लियर, इनवर्स नो कंसेप्ट क्लियर? ओके ओके, वेरी गुड वेरी गुड वेरी गुड, थैंक यू थैंक यू। लोग एक आप 2 by 2 ही जुड़ी लेंगे, 1 2 3 4 फटाफट करना को जाने इनवर्स नो तरसे पान तो पाओ। वेरी गुड बेटा, इंजली यस यस। વેરી ગુડ વેરી ગુડ રાજા, વેરી ગુડ બેટા।
यस राजा, वेरी गुड। -1/2 मैट्रिक्स, 4 - 2 -3 1। वेरी गुड कृपा, वेरी गुड गुड। यस उर्मिल मोकली देशो बेटा, बोलिए। चलो रेडी, आप इनवर्स मैट्रिक्स कम्प्लीट। आज आप अहियाँ सुधी राखी छे, आज नो लेक्चर आप कम्प्लीट करिए छे। आवती काले आप जयरे लेक्चर हे त्यारे आगळ वधीशुं। यस डिटर्मिनेंट में शू डाउट छे? डिटर्मिनेंट 1 2 3 4, हाँ जी 1 2 3 4, एटले 4 - 6 एटले -2। प्लस माइनस ने भूल करशो तो जवाब खोटो आवशे। थैंक यू वेरी मच, थैंक यू वेरी मच, थैंक यू वेरी मच। ओके ओके अटेंडेंस लेवल बेटा, थैंक यू। हाँ वेरी गुड।